મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરીશું ધોરણ 10ની એક્ટિવ પેસિવની એક્સરસાઇઝ વિશે અને આ એક્સરસાઇઝ માટે આપણે રિફર કરેલ છે માર્વેલની ઇંગ્લિશ ગ્રામર જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ જે એક્સરસાઇઝ છે એ તમને જોવા મળશે પેજ નંબર 236 પર, જ્યાં તમને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં જે પણ 20 સેન્ટેન્સ આપેલા છે એનું તમારે એક્ટિવ કાં તો પેસિવ વોટેવર જે પણ હોય તે બંને વાઇસ વર્સા તમારે ચેન્જ કરવાનું છે. તો સેન્ટેન્સ કંઈક તમને આ રીતે જોવા મળે છે અને એક્ટિવ પેસિવનું જે સ્ટ્રક્ચર છે એ તમને બાજુમાં બોક્સ પર તમને જોવા મળે છે. જ્યાં સુધી એક્ટિવ વોઇસની વાત છે તો કર્તા પ્રથમ હોય અને પેસિવ વોઇસની વાત છે તો કર્મ પહેલું જોવા મળે. એક્ટિવ વોઇસની રીતના વાત કરીએ તો કર્તા પછી ક્રિયાપદ જોવા મળે છે અને પછી કર્મનું રૂપ હોય છે. પેસિવ વોઇસની વાત કરીએ તો કર્મ પછી ટુ બીનું રૂપ એટલે કે એમ ઇઝ આર લખવું પડે અને પછી જે પણ ક્રિયાપદ હોય એનું ભૂતકાળનું રૂપ લખવું પડે. તો આપણે દરેક જે વાક્ય આપેલા છે એનું એક્ટિવ ટુ પેસિવ કાં તો પછી પેસિવ ટુ એક્ટિવ બંને સમજી લઈએ. તો પહેલું વાક્ય છે રોય લાઇક્સ વોલ્સ ક્રિએશન. રોયને વોલ્સનું ક્રિએશન પસંદ છે. હવે જ્યારે પણ તમે એક્ટિવ પેસિવ બનાવો તો પહેલાં તમારે ક્રિયાપદ પકડવાનું. ક્રિયાપદને તમે પ્રશ્ન પૂછશો કોણથી તો તમને કર્તા મળશે, શુંથી પ્રશ્ન પૂછશો તો તમને કર્મ મળશે. જો સિમ્પલ રીતે મારે તમને સમજાવવું હોય તો હું સપોઝ એક વાક્ય લખું કે આઈ ટીચ યુ ઇંગ્લિશ. હું તમને અંગ્રેજી ભણાવું છું. તો આમાં ક્રિયાપદ કયું છે? ટીચ છે. પ્રશ્ન પૂછવાનો ટીચ એટલે ભણાવું, કોણ ભણાવે છે એ તમારો કર્તા છે. શું ભણાવે છે એ તમારું કર્મ છે, કર્મ 1. કોને ભણાવે છે? કર્મ 2. આ કર્મ 1 2 શા માટે કહ્યું? તો ઘણી વખત એવું બને કે આ જે ઓબ્જેક્ટ હોય કર્મ હોય એ કર્મ ઘણી વખત આપણે કહી શકીએ કે ડાયરેક્ટ ઓબ્જેક્ટ, ઇનડાયરેક્ટ ઓબ્જેક્ટ એવું કહી શકીએ, બરાબર. ડાયરેક્ટ ઓબ્જેક્ટ ઇંગ્લિશ કહેવાશે. શું વડે જેનો જવાબ મળે, ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછતા જે જવાબ મળે એ કર્મ 1 એટલે કે ડાયરેક્ટ ઓબ્જેક્ટ કહીશું. અને કોને વડે જવાબ મળશે, કોને ભણાવે છે એનાથી જવાબ મળશે એ થશે તમારું ઇનડાયરેક્ટ કર્મ. ઓકે, તો આ પ્રમાણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કર્મ બંને હોઈ શકે. તો વાક્યમાં જ્યાં પણ આવશે ત્યાં આપણે જોઈશું. હવે આપણે વાક્યોને સમજીએ. ચાલો, પહેલું વાક્ય છે રોય લાઇક્સ વોલ્સ ક્રિએશન. તો લાઇક્સ આપણું ક્રિયાપદ છે. શું પસંદ છે એને? વોલ્સ ક્રિએશન. તો શુંથી જવાબ મળે એટલે કર્મ શું છે? વોલ્સ ક્રિએશન. તો શું કરીશું પેસિવ વોઇસમાં? વોલ્સ ક્રિએશન. થોડું લખાણમાં તમને થોડું મીન્સ રાઇટિંગ પ્રોપર નહીં જોવા મળે કારણ કે હું સ્ક્રીન પર લખી રહ્યો છું. ઓકે, પણ સમજાશે તમને હું બોલું છું. વોલ્સ ક્રિએશન ઇઝ. ઓકે, કારણ કે ટુ બીનું રૂપ મૂકવું પડશે. કર્મ પછી ટુ બીનું રૂપ મૂકીશું, પછી ભૂતકાળનું રૂપ. તો લાઇકનું ભૂતકાળનું રૂપ થશે લાઇક્ડ. બાય વડે કરતા બાય રોય. ઓકે, તો આ થશે તમારું પહેલું વાક્ય. બીજું વાક્ય જોઈએ તો બીજું વાક્ય છે નાના એન્જોયસ નાનીઝ કંપની. ઓકે, તો એન્જોય એટલે માણવું. નાના નાનીની કંપની માણે છે. કોણ માણે છે? નાના. શું માણે છે? નાનીઝ કંપની. તો તમારો આન્સર હશે નાનીઝ કંપની ઇઝ એન્જોયડ બાય નાના. ત્રીજું વાક્ય છે થોડું મુશ્કેલ લાગી શકે તમને. ડુ યુ લાઇક મેજિક ટુ ચેન્જ યોર ફેટ. શું તમે જાદુ પસંદ કરશો તમારી લાઈફ, તમારું જે ફેટ છે એટલે કે તમારું જે નસીબ છે, તમારી જે તકદીર છે, તકદીરને બદલવા માટે તમે જાદુ પસંદ કરશો? ઓકે, એવો પ્રશ્ન પૂછેલો. તો ભલે મુશ્કેલ લાગતું આપણે ક્રિયાપદ પકડીશું. ડુ યુ લાઇક. લાઇક એટલે પસંદ કરવું. તો લાઇક એ આપણું શું છે? ક્રિયાપદ છે. કોના દ્વારા પસંદ કરવાની વાત થઈ છે? યુ દ્વારા. શું પસંદ કરવાની વાત થઈ છે? મેજિક. ઓકે, તો આપણે મેજિક જે છે આપણે નોર્મલી શું લખીશું? મેજિક ઇઝ આવું લખીશું કે નહીં? પણ જ્યારે પ્રશ્નાર્થ વાક્ય હોય તો આ ઇઝને આગળ લઈ જવું પડે. એટલે શું થાય? ઇઝ મેજિક. ઓકે, શું થશે? ઇઝ મેજિક. ક્રિયાપદનું રૂપ શું છે? લાઇક છે. તો લાઇક્ડ ઇઝ મેજિક લાઇક્ડ બાય યુ. બાકીનું વાક્ય ટુ ચેન્જ યોર ફેટ ક્વેશ્ચન માર્ક. ઓકે, તો આ રીતે તમે ત્રીજું વાક્ય બનાવી શકો. ચાલો, ચોથા વાક્યની વાત કરીએ તો ચોથું વાક્ય આપણને સૂચવી રહ્યું છે, જસ્ટ અ મિનિટ,
ચાલો ચોથા વાક્યની વાત કરીએ તો એ છે સોજર્નર ડઝ નોટ એન્જોય ચાઇલ્ડહુડ. સોજર્નર બાળપણની મજા માણતો નથી. તો એન્જોય એટલે મજા માણવી. કોણ મજા માણતું નથી? શાની મજા માણતું નથી? ચાઇલ્ડહુડ. ચાઇલ્ડહુડ આપણું કર્મ છે. તો શું લખીશું? ચાઇલ્ડહુડ ઇઝ નોટ. ઇઝ સાથે નોટ લખવું પડશે. શું થશે? ચાઇલ્ડહુડ ઇઝ નોટ એન્જોયનું શું થશે? એન્જોયડ બાય જે પણ કરતા છે તે સોજર્નર. ઓકે, તો આ ચોથું વાક્ય હશે. જઈએ આપણે પાંચમા વાક્ય પર. પાંચમું વાક્ય છે મેનેજર સાઇન્સ ચેક્સ એવરી ડે. મેનેજર દરરોજ ચેક સાઇન કરે છે. સાઇન એટલે સાઇન કરવું, સહી કરવી. કોણ કરે છે? મેનેજર. શું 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 સાઇન કરે છે? ચેક્સ. તો ચેક્સ બહુવચન છે એટલે શું થશે? ચેક્સ આર સાઇન્ડ. SIGNED. ઓકે, ચેક્સ આર સાઇન્ડ એવરી ડે બાય મેનેજર. ઓકે, આગળનું વાક્ય જોઈએ તો ધ મેચ ઇઝ ઓલવેઝ વોન બાય ઇન્ડિયા. ઓકે, ક્રિયાપદ કયું છે અહીં આગળ? વોન એટલે કે વિન મૂળરૂપ થાય. તો હવે જોઈએ, વિન એટલે જીતવું, બરાબર. મેચ ઇન્ડિયા દ્વારા હંમેશા જીતવામાં આવે છે. કોણ જીતે છે? ઇન્ડિયા. કરતા પાછળ છે. શું જીતે છે? ધ મેચ. કર્મ આગળ છે. તો આ પેસિવ વોઇસ છે, આપણે એક્ટિવ બનાવીશું. તો કોણ જીતે છે? ઇન્ડિયા. એક્ટિવ વોઇસમાં શું થશે? પહેલા કરતા, પછી એનું ક્રિયાપદનું મૂળરૂપ. તો ઇન્ડિયા પછી વિન લખીશું. પણ ઇન્ડિયા એ ત્રીજો પુરુષ એક વચન છે એટલે એના પછી આવતા ક્રિયાપદને આપણે એસ કે યસ લગાડવું પડે. ક્યાં યસ લગાડો, ક્યાં યસ લગાડો, એ જેમ જેમ પ્રેક્ટિસ કરશો તેમ ખબર પડશે. ઓકે, ઇન્ડિયા વિન્સ ધ મેચ. પણ આમ લખવાથી થોડી ઉતાવળ થઈ જાય, કારણ કે અંદર ક્રિયા વિશેષણ પણ આપેલું છે. ક્રિયા વિશેષણ આપણને ક્રિયાપદને આગળ જોવા મળે છે. એટલે અહીંયા પણ આપણે શું? ઇન્ડિયા ઓલવેઝ. ઇન્ડિયા પછી ઓલવેઝ અને પછી વિન્સ લખીશું. ઇન્ડિયા ઓલવેઝ વિન્સ ધ મેચ. ઇન્ડિયા હંમેશા મેચ જીતે છે. ઓકે, તો આ થોડું ધ્યાન રાખવું. હવે ત્રીજો, ઇન્ડિયા એ ત્રીજો પુરુષ એક વચન છે. ત્રીજો પુરુષ એક વચન કોને કહીશું? એ દરેક કરતા કે જેની પાછળ ઇઝ લાગી શકે. ઇઝ. ઓકે, જેવી રીતે હી ઇઝ, સી ઇઝ, ઇટ ઇઝ, ધ સન ઇઝ, ધ લેપટોપ ઇઝ. ઓકે, વગેરે. કોઈ વ્યક્તિનું નામ હોય તો મોહન ઇઝ, તો એ બધા ત્રીજો પુરુષ એક વચન. એ રીતે ઇન્ડિયા પણ ઇન્ડિયા પાછળ ઇઝ લાગી શકે એટલે ત્રીજો પુરુષ એક વચન છે. એટલે એના પછી જો તરત ક્રિયાપદ આવે તો એસ અથવા તો યસ લગાડો. ચાલો આગળનું વાક્ય જોઈએ. આગળનું વાક્ય છે વાય ડુ યુ હેવ ઇટ. મુશ્કેલ વાક્ય છે પણ એટલું મુશ્કેલ નથી, કારણ કે હેવ એટલે કે ખાવા પીવાના અર્થમાં. અહીંયા એવું સમજો, શા માટે તમે એ ખાઓ છો? ઓકે, કે શા માટે એ પીઓ છો? કંઈ પણ ખાવું પીવું હોય તો એને હેવના અર્થમાં. ઓકે, તો અહીંયા એવું કહે વાય ડુ યુ હેવ ઇટ. તમે શા માટે ખાઓ છો કે પીઓ છો? ઓકે, શા માટે તમે પીઓ છો કે ખાઓ છો? કંઈ પણ હોઈ શકે. તો હેવ એટલે ખાવું પીવું. કોના દ્વારા ખાવા પીવાની વાત થઈ છે? યુ. શું ખાવાની? ઇટ. બરાબર. હવે વાયથી પ્રશ્ન હોય, WH થી ક્વેશ્ચન હોય એટલે WH પહેલાં એક્ટિવ પેસિવ વોઇસ કંઈ પણ હોય એના સ્થાને જ રહેશે. તો વાયના સ્થાને વાય મૂકીશું. હવે કર્મ શું છે? ઇટ છે. તો આપણે ઇટ ઇઝ લખતા હોય પણ પ્રશ્નાર્થ હોય તો ઉલટું કરી દેવાનું છે. ઓકે, ઇઝ ઇટ. વાય ઇઝ ઇટ. હવે ક્રિયાપદનું રૂપ લખવું પડશે, ભૂતકૃદન રૂપ. તો હેવનું ભૂતકૃદન રૂપ થશે હેડ. વાય ઇઝ ઇટ હેડ બાય યુ? ક્વેશ્ચન માર્ક. જે પણ કરતા આપેલો હોય એનું કર્મણી સ્વરૂપ લખીને વાક્ય પૂરું કરવાનું પ્રશ્નાર્થ ચિહ્ન કરવું જરૂરી છે. તો આ પ્રમાણે આ વાક્ય બનશે. આગળનું વાક્ય, રાધિકા ડઝ નોટ ટીચ ધીસ યુનિટ. બરાબર. રાધિકા આ યુનિટ ભણાવતી નથી. કોણ નથી ભણાવતું? રાધિકા. શું નથી ભણાવતું? ધીસ યુનિટ. તો ધીસ યુનિટ એ આપણું કર્મ છે. ધીસ યુનિટ ઇઝ નોટ, કારણ કે ડઝ નોટ છે તો શું કરીશું? ધીસ યુનિટ ઇઝ નોટ. ટીચનું શું થશે? ટોટ. TAUGST. ઓકે, ફરી એક વખત સુધારીને જરા લખી દઈએ આપણે. TAUGST. ઓકે, ચાલો આગળનું વાક્ય છે નવમું. મિસ્ટર મોરિસ આસ્ક અ ફ્યુ ક્વેશ્ચન્સ ટુ મિસ્ટર વ્હાઇટ. મિસ્ટર મોરિસ મિસ્ટર વ્હાઇટને કેટલાક પ્રશ્ન પૂછે છે. જો હવે આપણે જોયેલું ડાયરેક્ટ ઓબ્જેક્ટ ને ઇનડાયરેક્ટ ઓબ્જેક્ટ એ પ્રમાણે છે કે ભાઈ શું પૂછવામાં આવે છે? આસ્ક એટલે પૂછવું. શું પૂછવામાં આવે છે? અ ફ્યુ ક્વેશ્ચન. આ ડાયરેક્ટ ઓબ્જેક્ટ કહેવાય. કોને પૂછવામાં આવે છે? ટુ મિસ્ટર વ્હાઇટ. આ ઇનડાયરેક્ટ ઓબ્જેક્ટ કહીશું. બરાબર. તો આપણે પહેલાં ડાયરેક્ટ ઓબ્જેક્ટથી વાક્ય બનાવીએ તો અ ફ્યુ ક્વેશ્ચન
એકવચન છે, બહુવચન છે, બહુવચન છે. ફ્યુ ક્વેશ્ચન્સ એમ ઇઝ આરમાં આર મૂકવું પડશે કારણ કે બહુવચન છે. ઓકે, ક્વેશ્ચન્સ, અ ફ્યુ ક્વેશ્ચન્સ આર, આસ્કનું શું થશે? આસ્ક્ડ. ઓકે, ASKED, આસ્ક ટુ મિસ્ટર વ્હાઇટ બાય મિસ્ટર મોરિસ. ઓકે, અને બીજું આપણે જે ઇનડાયરેક્ટ ઓબ્જેક્ટ છે મિસ્ટર વ્હાઇટ, કોને પૂછવામાં આવે છે? તો મિસ્ટર વ્હાઇટ. તો મિસ્ટર વ્હાઇટ ઇઝ આસ્ક્ડ અ ફ્યુ ક્વેશ્ચન બાય મિસ્ટર મોરિસ. આ રીતે તમે બંને રીતે વાક્ય બનાવી શકો. ઓકે, ચાલો આગળનું જો સેન્ટેન્સ જોયું તો આગળનું જો સેન્ટેન્સ જોઈએ તો એ છે ઇઝ ધીસ મેંગો ટેસ્ટેડ બાય યુ. ઓકે, ઇઝ ધીસ મેંગો ટેસ્ટેડ બાય યુ. તો આ વાક્ય પેસિવ દેખાય છે કારણ કે ટેસ્ટ એટલે ચાખવું. કોના દ્વારા ચાખવાની વાત છે? યુ દ્વારા. શું? તો કે ધીસ મેંગો. ધીસ મેંગો આગળ જોવા મળે, પ્રશ્નાર્થમાં છે. તો આપણે કરતા આગળ લાવીશું તો કરતા શું છે? યુ. પણ જ્યારે એક્ટિવ વોઇસ બને અને પ્રશ્નાર્થ વાક્ય હોય તો જે પણ કરતા હોય એની આગળ ડુ કે ડઝ મૂકવું પડે. અને ડુ ડઝ શું મૂકીશું? તો જે ત્રીજા પુરુષ એકવચનનો કરતા હશે તો ડઝ મૂકીશું, ત્રીજા પુરુષ એકવચનનો કરતા નહીં હોય તો ડુ મૂકીશું. ઓકે, ડુ યુ, હવે ક્રિયાપદ, ડુ યુ ટેસ્ટ ધીસ મેંગો ક્વેશ્ચન માર્ક. ઓકે, તો આ પ્રમાણે આ વાક્ય બનશે. ચાલો આગળનું વાક્ય જોઈએ તો આઈ વોચ ટીવી એવરી ડે. ઓકે, તો સીધું છે, હું દરરોજ ટીવી જોઉં છું. શું જોઉં છું? ટીવી. ટીવી ઇઝ વોચ્ડ, WATCHED. ઓકે, ટીવી ઇઝ વોચ્ડ એવરી ડે બાય, આઈનું થઈ જશે મી. ઓકે, ટીવી ઇઝ વોચ્ડ એવરી ડે બાય મી. ચાલો એ જ રીતે સી ડઝ હર હોમવર્ક રેગ્યુલરલી. તે તેનું હોમવર્ક રેગ્યુલર કરે છે. કોણ કરે છે? સી. શું કરે છે? હર હોમવર્ક. તો આપણે શું લખીશું? હર હોમવર્ક ઇઝ ડન. ડુનું થઈ જશે ડન, DONE. હર હોમવર્ક ઇઝ ડન રેગ્યુલરલી બાય હર. ઓકે, આગળનું સેન્ટેન્સ છે અમી ટેક્સ બ્રેકફાસ્ટ ઇન ધ મોર્નિંગ. અમી સવારમાં બ્રેકફાસ્ટ લે છે. કોણ બ્રેકફાસ્ટ લે છે? અમી. શું લે છે? બ્રેકફાસ્ટ. ઓકે, બ્રેકફાસ્ટ ઇઝ ટેકન. ટેકનું શું થઈ જશે? TAKEN. સોરી, TAKEN. ઓકે, TAKEN. બ્રેકફાસ્ટ ઇઝ ટેકન ઇન ધ મોર્નિંગ બાય અમી. આગળનું વાક્ય છે કેતન અન્ડરસ્ટેન્ડ્સ યોર પ્રોબ્લેમ. કેતન તમારી સમસ્યા સમજે છે. કોણ સમજે છે? કેતન. શું સમજે છે? યોર પ્રોબ્લેમ્સ. તો યોર પ્રોબ્લેમ્સ બહુવચન છે એટલે શું થશે? યોર પ્રોબ્લેમ્સ આર અન્ડરસ્ટૂડ. શું થશે? UNDERSTOOD. ભૂતકૃદયનું રૂપ. અન્ડરસ્ટૂડ બાય કેતન. હુ કન્ડક્ટ્સ ધ એક્ઝામિનેશન. ઓકે, થોડું મુશ્કેલ લાગે. કન્ડક્ટ્સ એટલે શું? આચરવું. આચરવું. જેવી રીતે તમારા ટીચર ક્લાસ લે તો એવું કહી શકે ટીચર કન્ડક્ટ્સ ધ ક્લાસ. ઓકે, આઈ કન્ડક્ટ સોશિયલ સ્ટડી ક્લાસ એવું કહી શકે. તો કંઈ પણ મતલબ આઈ કન્ડક્ટ ક્લાસ તો હું ક્લાસ લઉં છું એમ, બરાબર. તો કન્ડક્ટ્સ એટલે કોઈ પણ વસ્તુ ચલાવવું. ઓકે, તો હુથી જ્યારે પણ પ્રશ્ન પૂછાય અને કોઈ પણ ટેન્સમાં પ્રશ્ન પૂછાય તો પહેલું શું કરી દેવાનું? બાય હુમ. કેમ? કારણ કે હું પોતે જ કરતા છે અને એનું જો આપણે કર્મણી સ્વરૂપ જોવા જઈએ તો બાય હુમ એટલે પહેલાં જ બાય હુમ લખી દેવું, પછી કર્મ શોધવાનું. કન્ડક્ટ શું કન્ડક્ટ કરવામાં આવે છે? એક્ઝામિનેશન. ધ એક્ઝામિનેશન. તો ધ એક્ઝામિનેશન ઇઝ આપણે નોર્મલી લખીએ પણ જ્યારે પ્રશ્નાર્થ હોય તો ઇઝ ધ એક્ઝામિનેશન. ઓકે, ઇઝ ધ એક્ઝામિનેશન. કન્ડક્ટનું ભૂતકૃદયનું રૂપ કન્ડક્ટેડ ક્વેશ્ચન માર્ક. બાય હુમ ઇઝ ધ એક્ઝામિનેશન કન્ડક્ટેડ. કેટલું સરળ છે. ચાલો આગળનું જોઈએ. ડુ યુ લાઇક મેંગો જ્યુસ. આ પણ સહેલું છે. લાઇક એટલે પસંદ કરવું. કોના દ્વારા લાઇક કરવાની વાત થાય છે? યુ દ્વારા. શું? મેંગો જ્યુસ. તો મેંગો જ્યુસ આપણું કર્મ છે તો લખીશું મેંગો જ્યુસ. મેંગો જ્યુસ ઇઝ લખાય પણ જ્યારે પ્રશ્નાર્થ વાક્ય હોય તો ઇઝ મેંગો જ્યુસ લખવું પડે, રાઈટ. ઇઝ મેંગો જ્યુસ લાઇકનું શું થશે? લાઇકડ બાય યુ ક્વેશ્ચન માર્ક. સરસ. આગળનું વાક્ય જોઈએ. આગળનું વાક્ય છે વેન ડઝ સી કમ્પ્લીટ હર વર્ક. તો પહેલું શું કરવાનું? વેનના સ્થાને વેન. WH એઝ ઇટ ઇઝ રહેવા દેવાનું. વેન.
બરાબર. હવે જોઈશું ક્યારે તે તેનું હોમવર્ક કરે છે. કોણ કરે છે? કમ્પ્લીટ એટલે પૂરું કરવું. કોણ પૂરું કરે છે? સી. શું પૂરું કરે છે? હર વર્ક. તો હર વર્ક કર્મ છે. તો વેન હર વર્ક ઇઝ આપણે નોર્મલી લખતા હોય, પણ પ્રશ્નાર્થ હોય તો વેન ઇઝ હર વર્ક, ડુનું ભૂતકાળનું રૂપ, ભૂતકાળનું રૂપ ડન બાય હર ક્વેશ્ચન માર્ક. તો આ રીતે આ વાક્ય બનશે. આગળનું વાક્ય છે વાય ડુ યુ પ્રિફર ઇંગ્લિશ. શા માટે તમે ઇંગ્લિશ પસંદ કરો છો? પ્રિફર એટલે પસંદ કરવું. કોણ પસંદ કરે છે? યુ. શું પસંદ કરવાની વાત થાય છે? ઇંગ્લિશ. તો ઇંગ્લિશ ઇઝ આપણે નોર્મલી લખતા હોય, પણ પ્રશ્નાર્થ વાક્ય છે ને એ પણ WH, એટલે પહેલાં WH લખી દો. પછી ઇંગ્લિશ ઇઝ તમે લખી શકો, પણ પ્રશ્નાર્થ હોય તો ઇઝ ઇંગ્લિશ લખશો. શું લખશો? ઇઝ ઇંગ્લિશ. વાય ઇઝ ઇંગ્લિશ પ્રિફરનું થશે PREFERED લગાવવાનું. પ્રિફર્ડ બાય યુ ક્વેશ્ચન માર્ક. ક્લિયર? તો આ વાક્ય તમે આ રીતે બનાવી શકો. આગળનું વાક્ય છે વેર ડુ યુ પ્લેસ ધીસ બુક. આ બુક તમે ક્યાં મૂકો છો? તો વેરના સ્થાને શું કરીશું? વેર રહેવા દઈશું. પ્લેસ એટલે કંઈક મૂકવું. કોણ મૂકે છે? યુ. શું મૂકવાની વાત થાય છે? ધીસ બુક. તો ધીસ બુક ઇઝ લખી શકીએ આપણે, પણ પ્રશ્નાર્થ હોય તો વેર ઇઝ ધીસ બુક. પ્લેસનું થશે ડી લાગી જશે. પ્લેસ્ડ બાય યુ ક્વેશ્ચન માર્ક. ઓકે. તો આ વાક્ય આ રીતે બનશે. છેલ્લું વાક્ય છે થોડું વર્બના સંદર્ભમાં મુશ્કેલ લાગી શકે. હી ઇઝ બીટન બાય હિઝ ફ્રેન્ડ. તેને તેના મિત્ર દ્વારા મારવામાં આવે છે. ઓકે. કોણ મારે છે? હિઝ ફ્રેન્ડ. તેનો મિત્ર મારે છે. કોને મારે છે? તેને મારે છે. એટલે પેસિવ હોય છે, કર્મ આગળ છે. કોને મારે છે? હી. ઓકે. ઇનડાયરેક્ટ ઓબ્જેક્ટ કહીએ ને આપણે. હવે આને આપણે એક્ટિવ બનાવવું હોય તો હિઝ ફ્રેન્ડ FRIEND. હવે આ જે બીટન છે એ બીટનું ભૂતકાળનું રૂપ છે. હિઝ ફ્રેન્ડ બીટનું થશે મૂળ રૂપ BEAT, અને એને S લગાડવો પડશે, કારણ કે હિઝ ફ્રેન્ડ એ ત્રીજો પુરુષ એકવચન છે. સોરી, હિઝ ફ્રેન્ડ્સ છે. ઓકે. હિઝ ફ્રેન્ડ્સ છે તો એવા સંદર્ભમાં એ બહુવચન બની જાય છે. તો હિઝ ફ્રેન્ડ બીટ. જો ખાલી હિઝ ફ્રેન્ડ હોત એક વચન હોત તો બીટ્સ લખવું પડતા આપણે, પણ હિઝ ફ્રેન્ડ્સ બહુવચન છે. હિઝ ફ્રેન્ડ્સ બીટ એનું થઈ જશે હિમ. દેટ્સ ઇટ. આ રીતે તમે 20 ક્વેશ્ચનને કમ્પ્લીટ કરી શકો છો. તો આ જ રીતે બીજી પણ ઘણી એક્સરસાઇઝ છે. સિમ્પલ પાસ્ટ ટેન્સ, સિમ્પલ ફ્યુચર ટેન્સની, કન્ટિન્યુઅસ ટેન્સની અને પરફેક્ટ ટેન્સની પણ જે એક્સરસાઇઝ છે એ પણ આપણે કમ્પ્લીટ કરીશું. આ એક્સરસાઇઝ તમને પેજ નંબર 236 પર જોવા મળશે. જો વિડીયો પસંદ આવી છે તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ બીજી વિડીયોમાં. ત્યાં સુધી હું છું રવિ પરમાર, સાઇનિંગ ઓફ. થેન્ક યુ સો મચ.